માંડવી બસ સ્ટેશન કચરાના ગંજથી ઘેરાયેલું જોવા મળ્યું. મોડેલ ગુજરાતના કચ્છ જિલ્લાના માંડવીનું બસ સ્ટેશન કચરાના ગંજથી ઘેરાઈ ગયું છે. નગરપાલિકા ફક્ત તાયફા અને સફાઈના ફોટા ઉપડાવી શેર કરી રહી છે. શહેરને સાફ રાખવું નગરપાલિકાની જવાબદારી હોય છે અને માંડવી નગરપાલિકાની જવાબદારી પણ છે અહીં સાફ સફાઈ રાખવાની. અગર બસ સ્ટેશનમાં કોઈને સફાઈ કોન્ટ્રાક્ટ અપાયું હોય તો કેમ સફાઈ થતી નથી? આવી ગંદકી વચ્ચે માંડવી બસ સ્ટેશનમાં બસની રાહ જોતા પ્રવાસીઓ હાલાકી ભોગવી રહ્યા છે. ક્યાંય પણ સફાઈ નથી જ્યાં પ્રવાસીઓ શાંતિથી બેસી શકે. પાસ કઢાવવા માટે આવ્યો છું અહીંયા. લગભગ સવારના હું લગભગ 10 થી કરીને 11 વાગ્યા સુધી લાઇનમાં ઊભો હતો. લાઇનોમાં એક એક પાસ માટે 15-20 મિનિટ નીકળી જાય છે. છોકરા છોકરીઓ ઊભો હોય છે એટલા માટે એ લોકો કાંઈ વ્યવસ્થા કરે તો સારો. હું પોતે મોટી ઉંમરનો માણસ છું, મારાથી ઊભા તો નહોતો, છતાં હજી સવારે 10 વાગે આવ્યો છું. હમણાં લગભગ 5-5:30 વાગે છે, હજી સુધી મને એસટીની પાસ મળી નથી. મારો પોતરો છે એ અહીંયા ભુજમાં ભણે છે, એના માટે પાસ કઢાવવા આવ્યો છું. હજી સુધી પાસની પણ તકલીફ છે. છોકરા ઊભા હોય છે, છોકરીઓ ઊભી હોય છે, આંખો કોડ્યું છે, લોકોની નિશાળે જતા નથી ને એવી રીતે ઊભા હોય છે, એમાં તકલીફ થાય છે. એ લોકો કંઈ વ્યવસ્થા કરે. બીજો, જ્યારે જોઈએ ત્યારે સર્વિસ ડાઉન હોય છે, જ્યારે જોઈએ ત્યારે સર્વર ડાઉન હોય છે. હવે તો કહે છે કે 5G આવવાની છે, છતાં પણ સર્વર ડાઉન હશે તો પછી કેમ ચાલશે? બીજો તો અહીંયા બધે ઠેકાણે કચરાના ડગ છે, કોથળીઓ છે, બધે જ્યાં ત્યાં ગંદકીનું વાતાવરણ છે, એમાં બધે એ લોકો કાંઈ સાફસફાઈ કરે તો સારો. લગભગ વરસાદ ચાલુ છે ને બધે ઠેકાણે ગાદો કીચડ ભરેલા છે, સાફસફાઈ કાંઈ છે નહીં. ને બીજો તો હમણાં જે ગાયોમાં રોગચાળો ચાલુ છે, લંપીનો બધે, તો એમાં શું છે, સાફસફાઈની જરૂર છે. બીજો અહીંયા હમણાં એસટી પાસે બેઠા છીએ, અહીંયા પણ કંઈ સાફસફાઈ જેવો છે નહીં. હા, હું મુંબઈથી આવ્યો છું, વિનેશ નામ છું મારું. અહીંયા માંડવીમાં બસ ડેપોમાં આવ્યો છું, જોઈ લીધું કે સફાઈ કાંઈ છે જ નહીં. સફાઈ રહેતી નથી. આ લોકો ધ્યાન આપે તો સારું. સફાઈ જે બી વ્યવસ્થાપનવાળા છે હોય એ પછી માણસને સારું ના લાગે, રોગચાળો બી થઈ શકે, એટલે જેટલી જલ્દી આ લોકો ધ્યાન આપીને જલ્દી સારું એ કરે એ સારું. તંત્ર થોડું ધ્યાન આપે અને બીજી વાર કોઈ કમ્પ્લેન ન કરે એવી રીતે સફાઈ કરી નાખે. સફાઈ રહેશે તો રોગચાળો થશે નહીં, અને સફાઈ બહુ જરૂરી છે. જીવનમાં સફાઈ હોય તો માણસને કાંઈ તકલીફ ન થાય. બધે ઠેકાણે મેં જોયું કે એવી જ પરિસ્થિતિ છે, સાફ સફાઈ કઈ છે જ નહીં બધે ઠેકાણે. નોંધ: સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ મીડિયાના નિયમોના પાલન સાથે અમે જાહેરાતો પ્રકાશિત કરી છે.